નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે ગઈકાલે જોયું બહિષ્કોણ, બરોબર. આજે આપણે એના દાખલા ગણીશું બહિષ્કોણને લગતા, બરોબર. તો આપણે આજે જોઈશું સ્વાધ્યાય 3.2 એનો પ્રશ્ન નંબર 1 કે નીચેની આકૃતિઓમાં x શોધો. આપણી પાસે અહીંયા બે આકૃતિ આપેલી છે. પહેલી આકૃતિ છે ત્રિકોણ. તો ત્રિકોણના બહિષ્કોણનું માપ શોધવાનું છે. અહીંયા ત્રણ બહિષ્કોણ હોય ત્રિકોણના, 125, 125 અને x, બરોબર. તો આપણે અહીંયા ત્રિકોણના બહિષ્કોણનું માપ શોધવાનું છે. આનું માપ શોધવાનું. તો ત્રિકોણના બહિષ્કોણ ના માપનો સરવાળો કેટલો થશે? તો 360. આપણે ગઈકાલે જોયું કે એની અંદર કે બહુકોણ કોઈ પણ હોય એના બહિષ્કોણના માપનો સરવાળો 360 થાય. તો અહીંયા 3 છે, x + 125 + 125 બરાબર 360, બરોબર. માટે x 125 125 બરાબર 360. તો 250 250 કેમ કે 100 100 200 25 25 50 એટલે 250 બરાબર 360. માટે x બરાબર આ પ્લસ 25 250 જે બરાબરની પેલી બાજુ જશે એટલે 60 360 માઈનસ 250 માટે x બરાબર 110. એટલે આ બહિષ્કોણનું માપ કેટલું થયું? 110, બરોબર. સેમ હવે આપણે એનો બીજો દાખલો ગણીશું. તો બીજો દાખલો છે તો પહેલા કયો બહુકોણ છે? તો 1 2 3 4 ને 5 પંચકોણ છે. પંચકોણના દરેક બહિષ્કોણનું માપ શોધવાનું. તો હવે જો આ 70 છે, આ x છે. હવે અહીંયા તો બહિષ્કોણનું માપ નથી આપ્યું પણ અંતઃકોણનું માપ આપેલું છે. કેટલું? 90. એટલે આ બહિષ્કોણ પણ કેટલો થશે? 90 નો થશે. કેમ કે અંતઃકોણ 180 માઈનસ 90, બરોબર. હવે આ 60 છે, આ ઓલરેડી 90 નો છે જ, બરોબર. માટે અહીંયા લખવાનું કે પંચકોણ ના એક અંતઃકોણ 90 નો છે, બરોબર. એક અંતઃકોણ 90 ડિગ્રી છે. તો તેનો બહિષ્કોણ બરાબર 180 માઈનસ અંતઃકોણ. માટે 180 માઈનસ 90 માટે કેટલો થશે? 90. આ શોધી લીધો 90, બરોબર. હવે બહિષ્કોણના દરેક ખૂણાના માપ પંચકોણના બહિષ્કોણ ના માપનો સરવાળો કેટલો થાય? તો 360. માટે x + 90 + 60 + 90 + 70, બરોબર. પંચકોણ છે, પાંચ ખૂણા થઈ ગયા, બરાબર 360, બરોબર. તો હવે આનો સરવાળો તો જો 9 ને 9 18 18 ને 6 24 હે ને. 18 ને 9 ને 9 18 18 ને 6 24 24 ને 7 31 કેટલા થયા? 310 બરાબર 360. માટે x બરાબર 310 બરાબરની પહેલી બાજુ જાય એટલે 360 માઈનસ 310 માટે x બરાબર 50. 360 માઈનસ 310 બરાબર x. એટલે આ બહિષ્કોણનું માપ કેટલું હશે? 50 નું થાય. ખ્યાલ આવ્યો? હવે જોશું પ્રશ્ન નંબર 2. હવે પ્રશ્ન નંબર 2 માં એવું છે કે નીચે પ્રમાણેની બાજુઓ ધરાવતા નિયમિત બહુકોણના બહિષ્કોણનું માપ શોધો. એટલે આપણને એવું કહે છે કે નીચે પ્રમાણેની બાજુ ધરાવતા નિયમિત બહુકોણના બહિષ્કોણનું માપ શોધો. એટલે અહીંયા આપણને 9 બાજુ વાળો બહુકોણ છે, બરોબર. 9 બાજુ વાળો બહુકોણ છે. એના બહિષ્કોણનું માપ શોધવાનું. શું શોધવાનું છે? બહિષ્કોણનું માપ. હવે બહિષ્કોણનું માપ તો 9 બાજુ વાળો હોય કે 10 બાજુ વાળો હોય કે 15 બાજુ વાળો હોય એના દરેક બહિષ્કોણના માપનો સરવાળો 360 થાય, બરોબર. તો પહેલા આપણે બહિષ્કોણની સંખ્યા શોધી લઈએ. તો 9 બાજુ વાળો છે તો 9 બાજુ વાળા
બહુકોણ ના બહિષ્કોણ ની સંખ્યા કેટલી થાય? 9 બાજુ છે તો 9 ખૂણા હોય તો બહિષ્કોણની સંખ્યા પણ કેટલી થાય? 9 થાય. કેટલી થાય? 9 થાય. બરોબર. માટે હવે 9 હોય કે 10 હોય, દરેક બહિષ્કોણના માપનો સરવાળો કેટલો? 360. માટે 9 બાજુ વાળા બહુકોણના બધા બહિષ્કોણ ના માપનો સરવાળો કેટલો થશે? 360 થાય છે. કેટલો થાય? 360. હવે આપણી પાસે બધા જ બહુકોણના 9 બહુકોણના બહિષ્કોણના માપનો સરવાળો છે 360. હવે એની બહિષ્કોણની સંખ્યા પણ 9 ખબર છે. તો 360 ભાગ્યા 9 કરીએ તો બહિષ્કોણના માપ મળે કે નહીં? કેમ કે નિયમિત છે એટલે એક ખૂણાનું માપ મળી જાય તો દરેક ખૂણાનું માપ મળી જશે. માટે 9 બાજુ વાળા બહુકોણના પ્રત્યેક બહિષ્કોણ નું માપ બરાબર કેટલો? સરવાળો 360. કેટલા બહિષ્કોણની સંખ્યા કેટલી છે? 9. તો 9 ચોક 36 એટલે 40 આવશે. બરાબર. એટલે 9 બાજુ વાળા દરેક બહિષ્કોણનું માપ 40 ડિગ્રી છે. ફરીથી જોઈએ, આપણી પાસે 9 બાજુ વાળો બહુકોણ છે. બરોબર. તો બહુકોણ કેટલી બાજુ વાળો? 9 બાજુ વાળો. તો જેટલી બાજુ હોય એટલા ખૂણા થાય. એટલા ખૂણા અંતઃકોણ ખૂણા થાય તો એટલા બહિષ્કોણ ખૂણા થાય. તો બહિષ્કોણની સંખ્યા કેટલી આવી? 9 આવી. તો 9 બાજુ વાળા બહુકોણના બધા જ બહિષ્કોણના માપનો સરવાળો આપણે હમણાં આગળ જ જોયું કે 360. કોઈ પણ બહુકોણ હોય તો એને દરેક બહિષ્કોણના ખૂણાના માપનો સરવાળો 360 થાય. તો 9 બાજુ આપણી પાસે છે, એનો સરવાળો એની આપણી પાસે છે. તો ભાગાકાર કરતા ખૂણાનું માપ મળી જશે. હવે નિયમિત છે તો દરેક ખૂણાનું માપ 40 થશે. બરોબર. સેમ આવો એક બીજો દાખલો ગણીએ. 15 બાજુ કેટલી? 15. તો સેમ જ દાખલો. તો 15 બાજુ વાળા બહુકોણ ના બહિષ્કોણ ની સંખ્યા કેટલી થાય? તો 15 બાજુ છે તો 15 ખૂણા થાય એટલે 15 થાય. કેટલી થાય? 15 થાય. બરોબર. પછી 15 બાજુ વાળા બહુકોણના 15 બાજુ વાળા બહુકોણના બધા બહિષ્કોણ ના માપનો સરવાળો 360 થાય છે. કેટલો થાય? 360 થાય છે. 15 બાજુ વાળા બહુકોણના બધા બહિષ્કોણના માપનો સરવાળો 360 થાય છે. માટે 15 બાજુ વાળા બહુકોણના પ્રત્યેક બહિષ્કોણ નું માપ. હવે જો આપણી પાસે 15 બાજુ વાળો બહુકોણ છે તો એના બહિષ્કોણની સંખ્યા કેટલી થાય? 15. કેમ કે બાજુ જેટલી હોય એટલા ખૂણા થાય તો 15 બહિષ્કોણ છે. હવે 15 બાજુ વાળા બહુકોણના 15 બહિષ્કોણ છે તો એના બધાનો સરવાળો કેટલો થાય? 360. આપણે થિયરીમાં જોયું. તો 360 ભાગ્યા 15 કરવાના તો દરેક બહિષ્કોણનું માપ મળી જાય. તો 360 ભાગ્યા 15. બરોબર. તો ભાગાકાર કરશું તો 15 ના ઘડિયા 36 નથી આવતા. 15 દુ 30 એટલે નીચે 15 ચોક 60 એટલે 24 ડિગ્રી થાય. પ્રત્યેક બહિષ્કોણનું માપ કેટલું થાય? 24 ડિગ્રી. સેમ આવા બે દાખલા મેં તમારા PDF ની અંદર નીચે મૂકેલા છે, એ તમારે ઘરેથી જાતે કરવાના રહેશે.